આજે અમને વરસાદે હેરાન કરી નાખ્યા. જય શ્રી રામ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું આજના મારા મિની વ્લોગમાં. સવારમાં ભાઈબંધની ગાડી લઈને મેં, બિટ્ટુ અને ચેરી નીકળી ગયા બિટ્ટુને હોસ્પિટલ મૂકવા માટે. ને ચેરી કારમાં પહેલી વાર બેઠી છે એટલે એકદમ ધ્રુજે. પછી બિટ્ટુને હોસ્પિટલ પર મૂકીને મેં નીકળી આવ્યો ઘરે આવવા માટે. ને ચેરી કોને કોને ગમે છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. પછી ચેરીને અને હેરીને બાય બાય કહીને ભાઈબંધ સાથે નીકળી ગયો રાનકો જોવા માટે. ને ભાઈબંધની લોટ પોલો જીતને ચલાવી દીધું 120 ની સ્પીડમાં. રાનકોમાં કર્યું ક્રિસ ફૂટવેરમાં થોડું શૂટ. ભાઈબંધને એની કાર આપીને શૂટ પટાવીને અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. હમણાં જસ્ટ તમે રાનકોથી શૂટ પટાવ્યું ને હમણાં ચીખલી જતા હતા, પણ ભાઈ સાહેબ અચાનકમાં ચાલુ થઈ ગયો વરસાદ. હવે ચીખલી જવાનો પ્લાન તો કેન્સલ થઈ ગયો એટલે હમણાં સીધા અમે જવાના છે ઘરે. ઓહો, લાગે જેસીબી કચલા પકડતી છે. સમજ રહ્યો? ભાઈબંધને એના ઘરે મૂકીને મેં નીકળી આવ્યો મારા ઘરે જવા માટે. 2 દિવસ પહેલા ગાડી બાંધવા માટે જે સેટ બાંધેલો એની હાલત હમણાં આવી છે. પવને પથારી ફેરવી નાખી છે. ને બપોર પછી મેં ચીખલી જવા માટે જેવો નીકળ્યો તેવો જ વરસાદ ચાલુ થઈ ગયો. સાલું જ્યારે પણ કામ માટે બહાર નીકળવાના હોય એટલે વરસાદ ચાલુ જ થઈ જાય. ભાઈ સાહેબ વરસાદના છાંટા લાગે એટલે હાય હાય હાય, ઓ ખરાબ વાગે ભાઈ. ચીખલીમાં આવીને ચીખલીના ફેમસ સિયારામના ભજીયા લીધા અને સ્માઇલ ટોય શોપમાં થોડું કામ પટાવ્યું. ને બિટ્ટુ પણ જોબ પરથી છૂટી ગયેલી હતી એટલે પિયુષભાઈની શોપ પરથી આલુપુરી ખાધી. ને ત્યાર પછી મેં, ભાઈબંધ અને બિટ્ટુ નીકળી આવ્યા ઘરે આવવા માટે. ઘરે જવા પહેલા પીધું બનારસી લસ્સીમાંથી ઠંડુ. ગામમાં આવીને પ્રફુલભાઈ પરથી લીધા પાના. હમણાં અમે જવાના છે મામાને ત્યાં. ને હેરીને કીધું કે તારે નથી આવવાનું એટલે બિચારું રડવા બેસી ગયું. પછી મેં, હેરી અને બિટ્ટુ નીકળી ગયા મામાને ત્યાં જવા માટે. મામાના ઘરે આવીને ગાડીનું ટાયર ખોલી નાખ્યું ને રાતે નીકળી આવ્યો ચેરીને બહાર ફરાવવા માટે.